જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો? મજામાં ને બાળકો? આપણો આજનો વિષય છે ગુજરાતી, એમાં કાવ્ય ચાર સુંદર સુંદર. બાળકો, કાવ્યનું નામ જ કેટલું મસ્ત છે, સુંદર સુંદર, હે ને? તો બાળકો, કાવ્યના કવિ છે ધર્મેન્દ્ર માસ્ટર. કાવ્યના કવિ કોણ છે? ધર્મેન્દ્ર માસ્ટર. એનું ઉપનામ છે મધુર. એનું ઉપનામ શું છે? મધુર. તો બાળકો, આપણે આ કાવ્યમાં શું જોવાનું છે તેની હું તમને ટૂંકમાં માહિતી આપું કે આ જે કાવ્ય છે એ પ્રકૃતિ ગીત છે. કેવું છે? પ્રકૃતિ ગીત છે. તો કવિએ સૂરજ, ચાંદો, નદી, સરોવર, વન, ઉપવન વગેરે સુંદર બન્યા છે. એટલે કે આ બધા જે તત્વો છે એને સુંદર બન્યા છે, જેમાં વસતા માછલી, પંખી, માનવ. જો બાળકો, આપણને પણ સુંદર કર્યા છે માનવમાં આવીએ આપણે, તો આપણને પણ કવિએ સુંદર કર્યા છે કે વગેરે પણ કવિને સુંદર લાગે છે. પ્રભુએ બનાવેલી દરેક વસ્તુ જો સુંદર હોય તો પ્રભુ પોતે કેટલા સુંદર હશે. બાળકો, તમને યાદ હોય તો આપણી કાવ્ય બે પર્વત તારા, ખબર છે ને? તો એ પર્વત તારામાં પણ એક કાવ્ય પ્રાર્થના ગીત હતું. તો એમાં પણ કુદરતના અંશો એટલે કે સરોવર, નદી, ચંદ્ર, તારા, ભમરા, આ બધા જે કુદરતના અંશો હતા એમાં ઈશ્વરને જોડે છે, એને ઈશ્વરનું નામ આપ્યું, પ્રભુનું નામ આપ્યું. તેવી જ રીતે અહીંયા પણ જે કુદરતના જે અંશો છે, માનવ છે, એ બધાને એટલે કે આપણને બધાને કુદરતે, પ્રભુએ જ બનાવ્યા છે. તો પ્રભુએ બનાવેલી વસ્તુ આટલી સુંદર છે તો પ્રભુ પોતે કેટલા સુંદર હશે, એ જ વાત એ જ કાવ્યમાં આપણને સમજ મેળવવાની છે. તો બાળકો, હું કાવ્યનું ગાન કરીશ તો તમારે પણ મારી સાથે કાવ્યનું ગાન કરવાનું છે, કરશું ને? તો આપણે સૌ પ્રથમ કાવ્યનું ગાન કરીશું, તમે પણ મારી સાથે કાવ્યનું ગાન કરજો. સુંદર સુંદર સૂરજ, સુંદર ચાંદો, સુંદર સુંદર સરિતાને સરોવર, વિભૂહ શીતો કેવા સુંદર, એવું થાતું જ મનમાં, ઉષા સુંદર, નિશા સુંદર, સુંદર મન ઉપવન ગીરવન, વિભૂહ શીતો કેવા સુંદર, એવું થાતું જ મનમાં, માછલી સુંદર, પંખી સુંદર, સુંદર ધરતી સાત સમીર, વિભૂહ શીતો કેવા સુંદર, એવું થાતું જ મનમાં, કવિતા જેવી વાત છે.
છે બાળકો. હવે આગળ ઉષા સુંદર નિશા સુંદર સુંદર વન ઉપવન ગિરિવન વિભુહ શ્રીખંડ કેવા સુંદર એવું થા તું મુજ મનમાં. સુખીજી કવિ કે મનમાં એટલે કે ઉષા, ઉષા એટલે પરોળ એટલે કે સવાર, અને નિશા એટલે રાત્રિ. એટલે કે ઉષા સુંદર છે, નિશા પણ સુંદર છે, વન સુંદર છે, ઉપવન પણ સુંદર છે, પર્વતો પણ સુંદર છે. તો કવિના મનમાં એવો પ્રશ્ન થાય છે કે પ્રભુએ જે બનાવેલી વસ્તુ આટલી સુંદર છે તો કવિ પોતે પણ કેટલા સુંદર હશે. માછલી સુંદર, પંખી સુંદર, સુંદર ધરતી શાંત સમીર, વિભુહ હશે તો કેવા સુંદર એવો થાતું મુજ મનમાં. શું કહે છે કે માછલી સુંદર છે, પંખી સુંદર છે, ધરતી પણ સુંદર છે, પવન પણ શાંત છે, પણ કવિના મનમાં એવો વિચાર આવે છે કે આ પ્રભુએ જે બનાવેલી વસ્તુ આટલી સુંદર છે તો પ્રભુ પોતે કેટલા સુંદર હશે. શું કહે છે કવિતા સુંદર, જીવન સુંદર, સુંદર તારા આભૂષણ, વિભુ હશે તો કેવા સુંદર એવો થા તું મુજ મનમાં. શું કહે છે બાળકો કવિ કે આજે જે કવિતા સુંદર છે, જીવન સુંદર છે, તારા સુંદર છે, વિશાળ આકાશ પણ સુંદર છે, તો પ્રભુ એટલે કે કવિના મનમાં એવો વિચાર થાય છે કે પ્રભુ એ જે બનાવેલી વસ્તુ આટલી સુંદર છે તો પ્રભુ પોતે પણ કેટલા સુંદર હશે. ભાષા સુંદર, આશા સુંદર, સુંદર હૈયુને માનવ, વિભુ હશે તો કેવા સુંદર એવો થા તું મુજ મનમાં. શું કહે છે કે બાળકો કવિ કે ભાષા સુંદર છે, આપણી આશા સુંદર છે, આપણું હૈયુ એટલે કે આપણું દિલ સુંદર છે, આપણે માનવ એટલે કે માનવ સુંદર છે, તો મન કવિના મનમાં એવો વિચાર થાય છે કે આ પ્રભુએ જે બધું બનાવ્યું છે એ આટલી સુંદર છે તો પ્રભુ પોતે પણ કેટલા સુંદર હશે, પ્રભુ પોતે પણ કેવા દેખાતા હશે, કેટલા સુંદર હશે તેની અહીંયા સમજૂતી છે. તો બાળકો આપણે આ કાવ્યની સમજૂતી અહીંયા પૂર્ણ થાય છે. એટલે કે ટૂંકમાં હું તમને કહું કે આ કવિતામાં એટલે કે આ કવિતામાં પ્રકૃતિનું જ વર્ણન કર્યું છે કે પ્રકૃતિ જે છે એ ઈશ્વરે બનાવી છે, કુદરતના જે અંશો છે ઈશ્વરે બનાવ્યા છે, તો આપણને પણ ઈશ્વરે જ બનાવ્યા છે. તો કવિનું કહેવું એવું છે કે આપણે આટલા સુંદર છીએ, કુદરતની વસ્તુ એટલે કે કુદરતના અંશો પણ સુંદર છે, તો આ ઈશ્વરે જે બનાવેલી વસ્તુ આટલી સુંદર છે, તો કવિના મનમાં એવો વિચાર આવે છે કે આ ઈશ્વરે જે બનાવેલી વસ્તુ સુંદર છે તો પ્રભુ પોતે કેટલા સુંદર હશે એ અહીંયા વાત કરવામાં આવે છે. તો બાળકો મેં મળ ઉપર જે અઘરા શબ્દો લખ્યા છે તેની આપણે સમજો લઈ ગયા. સૂરજ, સૂરજ એટલે સૂર્ય, ચાંદો એટલે ચંદ્ર, સરિતા એટલે નદી, વિભુ એટલે ભગવાન, ધાતુ એટલે થલું, હૈયુ એટલે દિલ, મુજ એટલે મારા, ઉષા એટલે પરોળ અથવા સવાર, નિશા એટલે રાત અથવા રાત્રિ, ઉપવન એટલે બગીચો, ગિરિવન એટલે કે પર્વત, આશા એટલે કે ઈચ્છા. તો બાળકો તમને આ કવિતામાં મેં જે સમજૂતી આપી તેમાં તમને મજા આવી, સમજ પડે છે ને હું તમને જે ભણાવું છું એમાં? તો બાળકો હવે આપણે આ જે કાવ્ય છે તેના પ્રશ્ન જવાબ આપણે જોઈએ. તો બાળકો હું તમને પ્રશ્ન જવાબ બોલીશ તે તમારે શાંતિથી સાંભળવાના છે, તમે સાંભળશો એટલે થોડું ઘણું તો તમને યાદ રહી જશે. તો સૌ પ્રથમ આપણે પ્રશ્ન જવાબની શરૂઆત કરીએ. આકાશમાં શું શું દેખાય છે? શું પ્રશ્ન છે બાળકો આપણો? આકાશ
सुंदर देखाय छे। फरीथी आकाश में शू शू सुंदर देखाय छे? तो आकाश में सूरज अने चांदो सुंदर देखाय छे। कविना मन में बीजो प्रश्न छे, कविना मन में मधुज सुंदर जोईने सो विचार आवे छे? आपणे काव्यनी समज ज हती ने के विभु हशे तो केवा सुंदर एवुं थातुं मुज मनमां, है ने? ए पंक्ति हती ने, ए पंक्ति विभु एटले के भगवान। तो एवुं कहे छे के कविना मनमां बधुं ज सुंदर जोईने शुं विचार आवे छे? तो बधुं ज सुंदर जोईने कविना मनमां एवो विचार आवे छे के आ सुंदरतानुं सर्जन करनार कोण छे बाळको? भगवान। कोण छे? भगवान। एटले के आ सुंदरतानुं सर्जन करनार भगवान केवा सुंदर हशे? त्रीजो प्रश्न छे, परोढ अने रात सुंदर छे, आ भाव काव्यमां कई पंक्तिमां व्यक्त करवामां आवी छे? तो परोढ अने रात ए सुंदर छे एवो भाव काव्यमां आ पंक्तिमां व्यक्त करी छे। कई मजा पण आवी हशे।
बाळको हुं तमने समजावुं छुं तेमां खबर पड़े छे ने। तो आ प्रश्न जवाब अहींया पूर्ण थाय छे अने काव्य पण आपणे अहींया पूर्ण थाय छे। तो बाळको तमारे आ वीडियो जोवानो छे, तेनो अभ्यास करवानो छे अने तमारे आ वीडियो गम्यो होय तो तेने लाइक करजो, शेर करजो अने सब्सक्राइब करवानुं तो भूलता ज नहीं। जय हिंद, जय भारत।